સબસ્ક્રાઇબ કરો સ્વામિનારાયણ ચરિત્ર યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવવા માટે. જય સ્વામિનારાયણ વાલા ભક્તોને, વડતાલમાં ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વસ્વરૂપની પ્રતિષ્ઠા કરી એ વાત આપણે સૌ જાણીએ છીએ. આજે આપણને મળેલા હરિકૃષ્ણ મહારાજ અનેક ભક્તોના દુઃખ દૂર કરે છે, પણ કેટલાક ભક્તો એવું પૂછતા કે મહારાજે વડતાલમાં પોતાના હરિકૃષ્ણ નામે અર્ચા સ્વરૂપની પ્રતિષ્ઠા કરેલી ત્યારે વડતાલની પ્રતિષ્ઠામાં મુક્તાનંદ સ્વામી કેમ નહોતા? સત્સંગની માનું બિરુદ પામેલા એ મુક્તાનંદ સ્વામીને મહારાજે શા માટે પ્રતિષ્ઠા મહોત્સવમાં સાથે ન લીધા? આ પાછળ એક બહુ મોટું કારણ છુપાયેલું છે. એ વાતને હું અહીં વિસ્તારથી કહીશ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. વડતાલ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયા બાદ મુક્તાનંદ સ્વામી થોડા દિવસો પછી વડતાલ દર્શન કરવા આવેલા. એ વખતે હરિકૃષ્ણ મહારાજે મુક્તાનંદ સ્વામીને એક પરચો પણ આપેલો. એ વાત પણ હું આમાં કરીશ, માટે છેલ્લે સુધી જોજો. હવે આપણે મુખ્ય વાત કરીએ. આ ચરિત્રમાં હું આધારાનંદ સ્વામીકૃત હરિચરિત્રામૃત સાગર ગ્રંથનો સંદર્ભ રાખીશ. એટલે આધારાનંદ સ્વામી 26માં પૂરના 33માં તરંગમાં લખે છે કે મુક્તાનંદ સ્વામીએ જે વાત મને અને દાદા ખાચર આદિ ભક્તોની પાસે કરેલી એ હું અહીં લખું છું. તો આપ સૌ ભક્તો ધ્યાનથી સાંભળજો. શ્રી હરિયાદિક સંતો વડતાલમાં પ્રતિષ્ઠા કરવા માટે ગઢપુરથી રવાના થયા. તે ધંધુકા થઈને ખસ્તા ગામ આવ્યા. મુક્તાનંદ સ્વામી કહે કે હું પણ સાથે હતો. સ્વામી કહે છે કે તે પણ સાથે હતા તો મહારાજથી વિખૂટા ક્યારે પડ્યા? એ વાત સાંભળવા જેવી છે. તે સંતો બધા ધીરે ધીરે ચાલ્યા આવતા આગળ એક તલાવડી આવી, એમાં બધાએ સ્નાન કર્યું. ત્યાંથી શ્રીહરિ જસકા ગામ ગયા અને બધા ભક્તોને દર્શન દીધા. ત્યાંથી શ્રીહરિ રોજકા ખસ્તા થઈ અને પચ્છમ પધાર્યા. એટલે મુક્તાનંદ સ્વામી આદિકનો સંઘ હતો એ પાછળ રહી ગયો. એ વખતે ધીરે ધીરે મુક્તાનંદ સ્વામી સંતો ભક્તોને મહારાજની વાતો કરતા કરતા ચાલ્યા આવતા. તે સમયે ગાંફ ગામના હિમાભાઈ સોની પણ સંઘમાં જોડાયા. એમને સંતો ઉપર બહુ પ્રેમભાવ હતો એટલે આવીને દંડવત પ્રણામ કરવા લાગ્યા. તે વખતે હિમાભાઈ એક સાધારણ નાની ઘોડી પર બેસીને આવ્યા હતા. ત્યારે તેમણે મુક્તાનંદ સ્વામીને ચાલતા જોયા એટલે ગદગદ થઈ ગયા અને હિમાભાઈએ કહ્યું કે સ્વામી, આ ઘોડી પર તમે બેસી જાઓ, આ ઘોડી ઘણી શાંત છે. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે કે હું ક્યારેય ઘોડી ઉપર બેઠો નથી, માટે એ વાત રહેવા દો, મને નહીં ફાવે, તમે બેસો. સંતો પ્રત્યે ખૂબ જ પ્રેમ હોવાથી હિમાભાઈ તો રડવા લાગ્યા અને કહે કે સ્વામી, મારો ભાવ પૂરો કરવા બેસો. સ્વામી કહે કે હિમાભાઈ, હું ઘોડી પર બેસીશ તો વિઘ્ન આવશે, પણ પછી બીજા સંતોએ પણ કહ્યું કે સ્વામી તમે બેસી જાઓ, વડતાલ હજી દૂર છે. આ ત્રિકાળ જ્ઞાની સંતને બધી ખબર હોવા છતાંય ભક્તોનો અને સંતોનો ભાવ પૂરો કરવા આવનારા વિઘ્નની અવગણના કરી અને ઘોડી પર સવારી કરી. એ ધીરે ધીરે માર્ગમાં ઘોડી ચાલી જાય છે. સંતના વચન ન માનવાથી અપરંપાર દુઃખ થાય છે. આજે મુક્તાનંદ સ્વામીનું વચન હિમાભાઈએ માન્યું નથી. મુક્તાનંદ સ્વામી ઘોડી પર બેઠા એટલે બધા બહુ રાજી થયા. તે સમયે વિઘ્નરૂપ કાળ જે કહેવાય છે એ આજે મચ્છરનું રૂપ લઈને ત્યાં આવ્યો છે અને આવીને છુપાઈને એક ખાડામાં બેસી ગયો. ધીરે ધીરે મુક્તાનંદ સ્વામી ઘોડી પર બેસી અને આવી રહ્યા છે. જ્યારે ઘોડીનો આગળનો એ પગ ખાડામાં પડ્યો ત્યારે ઘોડી આગળથી થોડીક નમી ગઈ. તે વખતે મુક્તાનંદ સ્વામીએ હાથથી કાંઈ પકડેલું ન હતું, કોઈ પ્રકારનો આધાર ન હતો.
તેથી સ્વામી સીધા ઘોડી પરથી ખાડામાં પડ્યા. સ્વામીના જમણા હાથનું કાંડું ભાંગી ગયું. પહેલાં તો તરત સ્વામીને કંઈ જ ખબર ન પડી, પણ થોડીવાર પછી જ્યારે એ ઘા ઠર્યો ત્યારે ખબર પડી કે હાથનું કાંડું ભાંગી ગયું છે. પછી એક જોળી જેવું કરી તેમાં હાથ રાખ્યો અને થોડા આગળ ચાલ્યા ત્યાં કમિયાળા ગામ આવ્યું. હાલ આ કમિયાળા ગામે ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલા કષ્ટભંજન દાદા બિરાજમાન છે. ત્યાં આશાભાઈ નામે ઘણા પ્રેમી ભક્ત રહેતા હતા. તેમણે સંતોને રહેવા માટે ઘણું સારું એક મંદિર જેવું સ્થાન બનાવ્યું હતું. તે વખતે સંતો તે મંદિરમાં રહ્યા. મહારાજને ખબર પડી એટલે તરત પાછા કમિયાળા આવ્યા અને સ્વામીની ખબર પૂછી. મહારાજ કહે કે આ મુક્તાનંદ સ્વામી તો કીડી જેવા જીવને પણ ક્યારેય દુભવતા નથી. મહારાજ કહે કે આપણા રંગમાં ભંગ પડ્યો છે. વડતાલમાં સમયો તો થશે, પણ તમારા વગર બહુ મજા નહીં આવે. પછી પ્રાગજીભાઈ વણારે જે રીતે આવડતું એ રીતે મુક્તાનંદ સ્વામીનો હાથ ચડાવી દીધો. મહારાજ તેમના પર રાજી થયા અને તેમને પ્રસાદીનું સેલું આપ્યું. મહારાજ મુક્તાનંદ સ્વામીની પાસે 2 દિવસ કમિયાળા રહ્યા. પછી સ્વામીને હાથે પાટો બરાબર ગોઠવાઈ ગયો એટલે મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું કે હવે તમે સુખેથી વડતાલ જાઓ અને પ્રતિષ્ઠા મહોત્સવ કરો. મને શરીરે હવે સુખ થઈ ગયું છે. પ્રતિષ્ઠા કરી જલ્દી પાછા આવજો અને તમને યોગ્ય લાગે એટલા સંતોને અહીં મૂકજો. પછી શ્રીહરિ ત્યાંથી ગલિયાણા, વરસડા, સિંજીવાડા થઈ અને વડતાલ પધાર્યા અને મુક્તાનંદ સ્વામી કમિયાળા રોકાણા. મુક્તાનંદ સ્વામી વડતાલ પ્રતિષ્ઠામાં આ કારણથી હાજર નહોતા, આવું હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં લખ્યું છે. હવે જે વાત આવે છે એ ખરેખર ભગવાનના ભક્તોને બહુ આશ્ચર્યમાં મૂકી દે એવી છે. વડતાલમાં કારતક સુદ 12 ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર, હર્ષ યોગ અને ધન લગ્ન અને બુધવારના શુભ મુહૂર્તમાં સ્વહસ્તે 16 મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી પછી એવું કહેવાય છે કે મુક્તાનંદ સ્વામીની તબિયત સારી થઈ ગયા બાદ થોડા જ દિવસોમાં મહારાજ સાથે વડતાલ આવેલા. એ વખતે મહારાજ મુક્તાનંદ સ્વામીને મંદિર બતાવવા માટે લાવ્યા, કારણ કે મુક્તાનંદ સ્વામી પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહોતા. એટલે એ વખતે મહારાજ મુક્તાનંદ સ્વામીનો હાથ પકડી અને હરિકૃષ્ણ મહારાજવાળા ખંડ પાસે આવ્યા અને સિંહાસનની સાવ નજીક લઈ ગયા. સ્વામી, આ સિંહાસનમાં અમે હમણાં સ્થાપિત કર્યું એ છે અમારું હરિકૃષ્ણ નામનું અર્ચા સ્વરૂપ. અને શાસ્ત્રો અને સત્પુરુષો જેને મન વાણીથી અગોચર કહે છે અને નેતિ નેતિ શબ્દોથી વર્ણવે છે એ દ્વિભુજ દિવ્ય સદા સાકાર સ્વરૂપ, એમ કહી હરિકૃષ્ણ મહારાજની સામે શ્રીહરિએ આંગળી ચીંધી અને 64.5 ઇંચ જેટલી ઊંચાઈ ધરાવતું અને સહજાનંદ સ્વામી નામે ઓળખાતું તમારી નજર સામે ઊભેલું અમારું આ મનુષ્ય સ્વરૂપ. મુક્તાનંદ સ્વામી એ વખતની મહારાજની વાત સાંભળી, ધીર ગંભીર વાણી સાંભળી અવાક બની ગયા. સ્વામી આંખનું મટકું મારી જ્યાં આંખ ખોલે ત્યાં વીજળી વેગે એ સ્વામિનારાયણ ભગવાનનું મનુષ્ય સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં સમાઈ ગયું. સ્વામીએ આજુબાજુ નજર કરી, પણ 3-4 સંતો લક્ષ્મીનારાયણ આદિ દેવના દર્શન કરતા બીજું કોઈ સ્વામીને ન દેખાયું. આજુબાજુ સયા મંદિર આદિ બધી જગ્યાએ મુક્તાનંદ સ્વામી મહારાજને ગોતે છે, પણ મહારાજ ક્યાંય મળતા નથી. સ્વામી ખરા મૂંઝાયા. હજી અત્યારે મને મૂર્તિઓની ઓળખાણ કરાવતા મારી સામે ઊભેલા મહારાજ આટલા જલ્દી ક્યાં ગયા? એ મહારાજ તમે ક્યાં ગયા? બીજા સંતો જે આજુબાજુ મંદિરનું કામ જોતા એ કહે કે સ્વામી, હમણાં તો તમારો હાથ પકડીને મહારાજ ઊભા હતા, એટલી વારમાં ક્યાં ગયા? અહીંથી પણ નથી નીકળ્યા. મુક્તાનંદ સ્વામીની મૂંઝવણનો પાર ન રહ્યો. મૂંઝવણમાંથી કંઈક માર્ગ નીકળે એ હેતુથી એ મહારાજને શોધતા શોધતા
હરિકૃષ્ણ મહારાજવાળા ખંડ પાસે આવ્યા. આવીને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સામે જોયું. પહેલાં કરતાં મૂર્તિનું હાસ્ય વધારે વિલસી રહ્યું હતું. એ હાસ્ય જોઈને એમની મૂંઝવણ વધારે વધી ગઈ. ભારે નિરાશા વચ્ચે એક જ શબ્દ મુખમાંથી નીકળે છે કે મહારાજ. પણ જેવો એ શબ્દ બહાર નીકળ્યો કે તરત જ એમણે શ્રીજી મહારાજનો સપરિચિત ધીર ગંભીર સ્વર ફરી સાંભળ્યો. મહારાજ ક્યાંક બોલે છે પણ ક્યાં એ ખબર પડતી નથી. હરિકૃષ્ણ મહારાજના નીચલા હોઠ હલે છે. મુક્તાનંદ સ્વામીના આશ્ચર્ય વચ્ચે પારાવાર આનંદનો વધારો થયો અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ એમ બોલી કે સ્વામી, હમણાં તો તમને પ્રત્યક્ષ સમજાવ્યું કે હું અને આ મારું અર્ચા સ્વરૂપ આમાં લેશ માત્ર ફેર નથી. હું તો ક્યાંય ગયો નથી, અહીં જ ઊભો છું. આટલી થોડી વારમાં તમે આ વાત કેવી રીતે ભૂલી ગયા? મુક્તાનંદ સ્વામી કહે, હા મહારાજ, આપની દયાથી આજે એ અતિ મહત્વની વાત મને સમજાઈ અને તમારા પ્રતાપે એની પ્રત્યક્ષ પ્રતીતિ પણ થઈ. મુક્તાનંદ સ્વામીએ બંને નેત્રો બંધ કરી બે હાથ જોડી માથું નમાવી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને પ્રણામ કર્યા. પછી માથું ઊંચું કરી એમણે જોયું તો મહારાજ મુક્તાનંદ સ્વામીની પાસે ઊભા હતા. મુક્તાનંદ સ્વામી આંખમાં આંસુ સાથે મહારાજના ચરણોમાં આળોટી પડ્યા. આવા મહાપ્રતાપી હરિકૃષ્ણ મહારાજના પરચાઓનું વર્ણન કરવા શબ્દો ખૂટે. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.